આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. જિજ્ઞેશભાઈને ટ્રેલર વેચવાનું છે. ક્રિષ્ના ટ્રેલર છે. ટ્રેલર 100 ફૂટનું જોવા મળશે. મોટા ટ્રેક્ટરનું અને મોટું ટ્રેલર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેલર અંદર ક્યાંય પણ સડો નથી. તળિયું એકદમ ચોખ્ખું, સાઈડ્યું એકદમ સારા કન્ડિશનમાં, સારા કલરમાં જોવા મળશે. બાકી તમે વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. પતરામાં પણ ક્યાંય પણ સડો નથી. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. 1020ના ટાયર છે. બાકી ટ્રેલરની ફૂલ જવાબદારી. ટ્રેલરની અંદર કાગળિયા જોવા નહીં મળે. કાગળિયા વગરનું ટ્રેલર છે. ટ્રેલરની કિંમત જિજ્ઞેશભાઈએ 1,10,000 રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જામનગર અને ખીમલિયા ગામે જોવા મળશે. વિડીયો નીચે જિજ્ઞેશભાઈ નામ ટ્રેલરના માલિકનું 98 242 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. ચેતનભાઈને જોન્ડિયર 5042D ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2018ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર આખું શોરૂમ કંપની કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની અંદર તમને સાઇડ ગેર જોવા મળશે અને પાવર સ્ટેરિંગ વાળું આ ટ્રેક્ટર છે. કંપનીનો કલર, કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પણ પાનું મારેલું નથી. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. વિડીયો અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આખું કંપનીનું જ મિત્રો ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં જ છે. કોઈ પણ છેડછાડ કરેલી નથી ટ્રેક્ટરની અંદર. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. સીટ છત્રી એકદમ સારા છે. કિંમત ટ્રેક્ટરની 4 લાખ ચેતનભાઈ રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો, જિલ્લો અને ગામ પ્રોપર તમને અમરેલી જોવા મળશે. વિડીયો નીચે ચેતનભાઈ નામ 94 2 79 વાળા નંબર ઉપર ફોન કરી જોન્ડિયર ટ્રેક્ટર લઈ શકો. કિસાન હેલ્પ આઇશર 380 ટ્રેક્ટર અશોકભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2022ના મોડલનું ટ્રેક્ટર છે અને 9મો મહિનો છે, એટલે કે સાવ એકદમ નવું જ આ ટ્રેક્ટર જોવા મળશે. 10 થી 20 દિવસ જ મિત્રો જૂનું આ ટ્રેક્ટર છે. ટોપ મોડેલ છે. માત્ર 53 કલાક જ ચાલેલું છે. શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન આખા 100% જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તાત્કાલિક જાદવ અશોકભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. બાકી આખું શોરૂમ કંપની કન્ડિશનમાં જ માત્ર 53 કલાક ચાલેલું 2022નું મોડેલ, ટોપ મોડેલ, 9મો મહિનો, આઈશર 380 ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત 6,25,000. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને ડોળાસા ગામે જોવા મળશે. વિડીયો નીચે જ અશોકભાઈ નામ અને તેમના નંબર છે 87 5 84 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર આશીષભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2008ના મોડેલનું આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અંદર તમને પાર્સિંગ ચાલુ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક જોવા મળશે. બાકી ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત 2.5 લાખ રાખેલી છે આશીષભાઈએ. બાકી રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને બોડકી ગામે જોવા મળશે. વિડીયો નીચે આશીષભાઈ નામ 97 2 60 વાળા નંબર ઉપર ફોન કરી ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર તમે લઈ શકો છો. જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે સાહિલભાઈને. જોન્ડિયર 5036D ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડેલનું ટ્રેક્ટર છે અને 6થો મહિનો છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બેટરીનું કન્ડિશન પણ સારું છે. બાકી આખું કંપની કન્ડિશનમાં છે. બોનટ, પંખા બધું મિત્રો, છત્રી, સીટ આખું કંપનીના જ છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી ચકાસી ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એની પહેલાં તમે સાહિલભાઈને ફોન કરી લેજો. બાકી એન્જિન આખું પેટી પેક એન્જિન છે. ટ્રેક્ટરમાં કંઈ પણ પાનું મારેલું નથી.
સાહિલભાઈએ ટ્રેક્ટરની કિંમત 3,30,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને પારાવાડા ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક સાહિલભાઈનું નામ 63,534 વાળા નંબર ઉપર ફોન કરી જોન્ડિયર ટ્રેક્ટર લઈ શકો. વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો. મેસી 241 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2015ના મોડેલનું ટ્રેક્ટર છે અને 10મો મહિનો છે. એક જ માલિકે ચલાવેલું વન ઓનર ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ચલાવી ચકાસી ત્યારબાદ તમે લઈ શકો છો ટ્રેક્ટર. એની પહેલાં ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો. ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર છે. ટેસ્ટ ડ્રાઈવ કરીને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ટ્રેક્ટરમાં ક્યાંય પણ પાનું મારેલું નથી. પેટી પેક એન્જિન છે. આખું મિત્રો ઓરિજિનલ ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયર એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા છે, કંપનીના જ છે. કિંમત 3,80,000 અંદાજિત. કિંમત ઓછી થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જુનાગઢ ખડિયા ગામે જોવા મળશે. વિડીયો નીચે માલિકના નંબર આપેલા છે 96,645 દ્વારકેશ ટ્રેક્ટરના, તો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. 2 ટ્રેક્ટર વેચવાના છે, મહિન્દ્રા 275 અને મહિન્દ્રા 475. બંને ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સૌપ્રથમ મહિન્દ્રા 275ની વાત કરું તો 2016ના મોડેલનું ટ્રેક્ટર છે. વન ઓનર એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ પાવરફુલ કન્ડિશનમાં. ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી. એન્જિન આખું મિત્રો કંપની કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ એન્જિન, કંપનીનો કલર, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની કિંમત 3,45,000. કિંમત ઓછી થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. બીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 2015ના મોડેલનું ટ્રેક્ટર છે. તે પણ એક જ માલિકે ચલાવેલું છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. ટાયર મીડિયમ કન્ડિશનમાં. સીટ છત્રી સારા. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરની કિંમત 3.5 લાખ. કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જુનાગઢ ખડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે દ્વારકેશ ટ્રેક્ટર નામ 96,645 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર હોતા નહીં. ઇકો ગાડી વેચવાની છે રફીકભાઈને. ઇકો સીએનજી વાળી ગાડી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ઇકો સ્ટાર મોડલ 2011ના મોડલનું ટ્રેક્ટર છે. પેટ્રોલ પ્લસ સીએનજી છે. બાકી તમે વિડીયો અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સારા કન્ડિશનમાં આ ગાડી હાલ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એન્જિન સારું છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ગાડી કમ્પ્લીટ આખી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રફીકભાઈને આ ઇકો ગાડી વેચવાની છે. ગાડીની કિંમત માત્ર 99,000 જે ફિક્સ રાખેલી છે. ખોટા ફોન કરવા નહીં. 99,000માં તમારે ઇકો ગાડી લેવી હોય તો જ ફોન કરવાની અને આ ગાડી તાત્કાલિક વેચવાની છે. બાકી સ્લેપ સ્ટાર્ટ ગાડી જોવા મળશે. બેટરી સારી છે. રફીકભાઈની ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ગાડી તમને જુનાગઢ જોવા મળશે. વિડીયો નીચે રફીકભાઈના 98,249 વાળા નંબર ઉપર ફોન કરી ઇકો ગાડી તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712095876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.